પણ ઓલો દુબળા ઝૂંપડાની માલિકો રહેતો એને કોઈનો સંભાળ કાઢે ને તેથી મેલડી સંભાળ કાઢે બાપુ શ્યામ બાબા ભજતા થઈ જાય ને મરેલા કદાચ ને માછલા સજીવન કરવા હોય ને તો મારી ફકીરા મસિયારાની મેરડી કરી હતી ભાઈ ફકીરાને કીધું કે આમાં શું છે માછલા છે પણ આમાં તો મરી ગયેલા છે મરી ગયેલા કદાચ ને સજીવન કરે ને તો મારી ફકીરાની મેરડી સજીવન કરે કોઈને મકવાણા મેલડી ઉપર પાનો સડવો જોયો દી ડુગરો હોય ને વેળા માઠી હોય ને તેથી કોઈ ઘણી ન થાય તેથી કોઈ ભાવની ન પકડે તેથી મેલડી ભાવનું પકડવા એક ખૂણે બેઠો બેઠો રોતો હોય ને કમલા તમારી કને હોય ને ત્યાં સુધી તમારી કને બે પણ આ જગતમાં એક મેલડી જેવી છે કે જેની પાસે ન હોય ને એની પાસે મેલડી હોય સાહેબ એની પાસે જેની પાસે કાંઈ ન હોય રૂપિયો ન હોય દસ્યો ન હોય સારાના ન હોય કાગડીઓ ન હોય અને કાગડીઓ હોય કે ન હોય પણ જેનો બાપડો સીધુના સાંતા કાઢતો થયો ને એ મેલડી તો એની પાસે હોય જઈએ આ જગત જાકારો દે ને હે ભગવાના જગત જાકારો દઈ દે અને જેની જગત નહીં પણ ભાઈ કદાચ ને છે ને ઉમરેથી ઊભા કરી દે ને જેથી ભાઈ ઉમરેથી ઊભો કરી દે ને અને કદી આમ બાવણું ઝાલીને એમ થઈ જાય કે જતો મારા કામનો નથી જેથી બેન મેલડી એમ કહે કે તને ભાઈએ સાકારો દીધો છે બેટા મેં એને સાકારો નથી દીધો અરે તને મલકે સાકારો દીધો છે પણ મેં નથી દીધો ઘોડો આવી જા મારો થઈ જા અને મારો બની જા જેને સાકાર દીધા છે એકવાર નમાવું ને તેથી તારી મેલની ન કરાવ શાંતિ પ્રેમજી બાબા આગળ વખતના ગામડામાં કાંઈ હતું નહીં માંગી ખાવું અને દેવીના નામ લેવા શેરીઓ વારવી બજારો અને ઢોલની દાંડી ઉપર હાલતું હોય મારા બાપુ જેથી એ વવાળું વણોમાં હોંડલો લઈને નીકળતી બજારની માલિકો પણ એક ખાતરી કરી હોય કે હોંડલો લઈને ભલે નીકળે પણ સવારમાં વહેલી ઉઠી જતી અને વહેલી ઉઠી કાઢી પહેલા એને દેવનું ફળિયું વાળતું આની દેવનું ફળિયો મારી એટલું કેક માળી જોજે મારા આવડા બૈસલા રહે ને મારા પારેવડા રહે ને ભૂખા પડી અને બજારમાં જાવ ને તો મારી મુઠ્ઠી એક જાહેર દેવ રહે છે મારા બૈકલામના પેટ ભરાઈ જાય અને તેથી મેલડી પ્રેમી મામા એ મેલડી એમ કહેતી હોય કે જેને મારા ફરિયા વાયરા હોય ને જેને મારા કાંટા ખાઈટા હોય ને મારા ફરિયામાંથી કાંટો પડ્યો હોય ને જેને કાંટો કાઢ્યો હોય ને એ સડાઈની માલિકો મેલડી ગુણ નથી ભૂલતી પણ માળા ભૂલી જાય છે.